કેમ છો મિત્રો? મજામાં ને? આજે આપણે બટેકા પૌવા બનાવવાના છે. એના માટે મેં 200 ગ્રામ જેટલા ચોખાના પૌવા લીધા છે. એને આપણે 2 પાણીએ ધોઈ અને થોડીવાર સુકાવા દઈએ. સુકાઈ જાય એટલે આ રીતે બની જશે. ત્યારબાદ મેં 3 મોટા બટેકાને બાફી અને એના નાના નાના આ રીતે ટુકડા કરી નાખ્યા છે. અને વઘાર માટે એક મોટું મરચું અને થોડા લીમડાના પાન છે. મરચાંના મેં કટકા કરી નાખ્યા છે. અને એક મોટી ડુંગળી છે એને મેં ઝીણી ઝીણી સમારી નાખી છે. જો આ રીતે એના ઝીણા ઝીણા ટુકડા કર્યા. વઘાર માટે આપણે એક લોયાની અંદર 2 પાવડા જેટલું તેલ લેશું. તેલ છે આપણે બહુ વધુ લેવાનું નથી, 2 પાવડા જેટલું જ તેલ લેવાનું છે, કારણ કે આપણે પૌવા છે 2 વ્યક્તિને થાય એટલા જ બનાવવા છે. અને બટેકા પણ મેં ઓછા જ લીધા છે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે એની અંદર આપણે થોડીક રાઈ નાખી દઈએ. અને રાઈ થોડીક તતડે એટલે એની અંદર આપણે આખું જીરું છે એ થોડુંક એડ કરી દઈએ. એ જીરું તતડે એટલે તરત જ થોડી હિંગ છે એ 5 ચમચી જેટલી નાખી દઈશું. અને મરચાં અને મીઠા લીમડાના પાન છે નાખી દઈને થોડીક વાર તળાવા દઈશું. લીમડાના પાન છે સરસ તળાઈ જાય, મરચાં છે એ પણ તળાઈ જાય. ત્યાર પછી એની અંદર આપણે છે થોડીક હળદર નાખશું, કારણ કે બટેકા પૌવા છે એનો બધાનો કલર પીળો આવવો જોઈએ. હવે એની અંદર હળદર મિક્સ થઈ જાય ને બરાબર એટલે બાફેલા બટેકાના કટકા છે ને એ એડ કરી અને બરાબર આપણે એને મિક્સ કરી દઈએ. જો હળદર આપણે તેલમાં નાખીએ ને તો જ બટેકા પૌવાનો કલર છે સરસ આવે છે, પણ ધ્યાન રાખવાનું કે હળદર નાખ્યા પછી તરત જ બટેકા નાખી દેવાના. ત્યાર પછી આ જે ડુંગળી સમારી છે ને એમાંથી અડધી ડુંગળી આપણે અત્યારે નાખી દઈશું અને અડધી બાકી રાખશું. એ ડુંગળી છે થોડીક ચડે પછી તરત જ જો આ પૌવા નાખી દેવાના. ડુંગળી છે ને એને ક્યારેય તેલમાં નહીં નાખવાની, તો એ છે ને દાજી જાય છે. હવે આપણે થોડુંક મીઠું એડ કરશું અને થોડી ખાંડ એડ કરશું એની અંદર સેજમથી. અને ત્યારબાદ છે થોડુંક લીંબુ પાણી એની અંદર નાખશું, 1 લીંબુ જેટલું. અને બરાબર છે એને આપણે મિક્સ કરી દઈએ. જો આ રીતે હળવે હાથે ધીમે ધીમે એને હલાવી અને બરાબર મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ થઈ જાય પછી આપણે એની અંદર છે એ ગરમ મસાલો અને થોડી એમથી લાલ ચટણી છે, લાલ મરચું એ નાખવું છે આપણે એની અંદર. ગેસ બંધ કરી દઈએ અને એની અંદર છે સેજ અમથો ગરમ મસાલો અને 5 ચમચી જેટલી છે ને એ લાલ ચટણી છે નાખી અને એને બરાબર હલાવી નાખીએ. બરાબર મિક્સ કરી દઈએ બધું. જો આપણા બટેકા પૌવા છે એ તૈયાર થઈ ગયા છે. અને એને સજાવવા માટે એની અંદર સારું દેખાય એના માટે મેં દાડમના દાણા અને જે આપણે ડુંગળી કાપી હતી એમાંથી અડધી ડુંગળી હજુ બાકી છે, કોથમીર છે, સેવ છે, એ બધું તૈયાર રાખ્યું છે. તો આપણે એક ડીશની અંદર એને લઈ લઈએ બટેકા પૌવાને અને એની અંદર છે આ બધી વસ્તુ આપણે એક પછી એક એડ કરી દઈએ. જો આ બટેકા પૌવા છે એ ડીશમાં લીધા છે મેં. એની અંદર આપણે પહેલાં છે ને સેવ નાખી દઈએ. સેવથી છે ને બટેકા પૌવા બહુ સરસ લાગે છે. કોઈ સ્વાદ છે ને એની અતિશયોક્તિ નથી લાગતી. એટલે સેવ નાખી ત્યારબાદ હવે દાડમના દાણા, આ દાડમ પણ ખૂબ સરસ લાગે છે બટેકા પૌવામાં. અને ત્યારબાદ ડુંગળી જે આપણે અડધી વધી છે ને એ ડુંગળી પણ આની અંદર આપણે નાખી દઈએ. અને ત્યારબાદ લીલી કોથમીર છે, ધાણા ભાજી, એ પણ મેં સમારીને રાખી છે, એ પણ આપણે છેલ્લે એને એડ કરી દઈએ, જેથી આપણી ડીશ છે એ ખૂબ સુંદર લાગશે. અને આ બધી વસ્તુઓ ભળશે એટલે સ્વાદિષ્ટ પણ એટલી જ લાગશે. જો એનું ટેક્સચર કેટલું સરસ આવ્યું છે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ છે આપણા નાસ્તાની ડીશ બટેકા પૌવાની.